હું છું ડોક્ટર સમકિત શાહ, કન્સલ્ટન્ટ ડર્મેટોલોજીસ્ટ, વાપી ઉર્મિલ સ્કિન ક્લિનિકથી. આજે આપણે ચર્ચા કરીશું ડાર્ક સ્પોટ્સ વિશે. ડાર્ક સ્પોટ્સ એટલે કાળા ડાર્ક જે આપણા ચહેરા પર અથવા ચામડીના કોઈ પણ ભાગમાં આવી શકે છે. કોમનલી લોકોને પ્રોબ્લેમ હોય છે કે આ ડાર્ક સ્પોટ્સ કેમ આવે છે. સો એક શોર્ટમાં થોડો આઈડિયા આપીશ કે આ ડાર્ક સ્પોટ્સ આવવાના મેઇન કારણ શું હોય છે. બેસિકલી ડાર્ક સ્પોટ્સ આવવાના જે સૌથી મુખ્ય કારણ હોય છે એ છે તડકાનો પ્રભાવ અથવા તો સન એક્સપોઝર. તડકાના લીધે આપણા ચામડી પર કાળા ડાઘ પડી શકે છે. આપણે જો પ્રોપર તડકાથી પ્રોટેક્શન ના લેતા હોઈએ તો ચહેરાના કોઈ બી એરિયા પર, જેમ ફોરહેડ પર, ગાલ પર, જે એરિયામાં તડકો વધારે લાગતો હોય ત્યાં ડાઘા પડી શકે છે. કોઈ લોકો જે હાથ ખુલ્લા રાખીને ગાડી ચલાવતા હોય એ લોકોને હાથમાં બી બ્લેક સ્પોટ્સ આવી શકે છે. આ સિવાય બીજું કારણ હોય છે હોર્મોનલ ચેન્જીસ, જેમાં સૌથી કોમનલી હોય છે મેલાઝમા, જે યુઝ્યુઅલી લેડીઝ લોકોના ગાલ પર અહીંયા દેખાય છે. આ એરિયા પર યુઝ્યુઅલી કોમનલી જોવા મળે છે. પેચી પેચી બ્લેક સ્પોટ્સ હોય છે ચહેરા પર. આ યુઝ્યુઅલી ડિલિવરી પછી અથવા તો મેનોપોઝ આવે એ પછી જોવા મળે છે. ત્રીજું કારણ હોય છે ન્યુટ્રિશનલ ડેફિશિયન્સીસ, જેમાં આપણે B12 ની ડેફિશિયન્સી, વિટામિન સી ની ડેફિશિયન્સી હોય શરીરમાં, તો હોઠના આજુબાજુમાં ડાર્કનેસ આવી શકે છે, ચહેરા પર ડાર્કનેસ આવી શકે છે, હાથના જે આપણા ખૂણા હોય, એલ્બોઝ હોય, એ જગ્યા પર ડાર્કનેસ આવી શકે છે. આ સિવાય ઘણી વાર કોઈ મેડિસિન્સ આપણે લેતા હોઈએ એના લીધે બી ડાર્ક સ્પોટ્સ આવવાના ચાન્સીસ હોય છે. એ સિવાય કોઈ પ્રોડક્ટ આપણે એપ્લાય કર્યા હોય ફેસ પર, કોઈ ક્રીમ સપ્લાય કર્યા હોય ફેસ પર, જેના લીધે કઈ રિએક્શન થયું હોય તો એ ડાર્ક સ્પોટ્સ છોડીને જઈ શકે. ઘણી બધી ચામડીની બીમારીઓ જેમ કે એક્ઝિમા, સોરાઇસિસ, લાઇકન પ્લાનસ, આ બધી બીમારીઓ જ્યારે આવીને જતી રહે તો એ કાળા ડાઘા છોડીને જઈ શકે છે. હવે આ બ્લેક સ્પોટ્સ થી બચવા માટે આપણે શું કરી શકીએ? તો ઇન શોર્ટ, આપણે બ્લેક સ્પોટ્સ થી બચવા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ છે સન પ્રોટેક્શન. જ્યારે બી આપણે ઘરની બહાર નીકળીએ સનસ્ક્રીન લગાવીને જ નીકળવું જોઈએ, અને એ સિવાય બી બને ત્યાં સુધી છત્રી લઈને અથવા તો કેપ પહેરીને જ નીકળવું જોઈએ, જે કરીને આપણાને પ્રોપર સન પ્રોટેક્શન મળે. ખાવા પીવાનું એકદમ સારું રાખવું જોઈએ, જેમાં મેઇનલી વિટામિન સી નું ઇન્ટેક સારું હોવું જોઈએ, જેમાં સંતરા, મોસંબી, પપૈયા, દાડમ, દ્રાક્ષ, આમલા, આ બધી વસ્તુમાં વિટામિન સી નું પ્રમાણ સારું હોય છે. વોટર ઇન્ટેક સારું રાખવું જોઈએ, જેનાથી સ્કિન હાઇડ્રેટેડ રહે અને આપણા સ્કિનને પ્રોપર હાઇડ્રેશન મળે અને મોઇશ્ચર મળે, જેનાથી ડ્રાયનેસ ક્રિએટ નહીં થાય. થર્ડ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે કે આપણે કોઈ બી પ્રોડક્ટ સપ્લાય કરતા પહેલા જોવું જોઈએ કે આ પ્રોડક્ટ્સ એલર્જીક તો નથી, આ પ્રોડક્ટ્સથી આપણાને રિએક્શન તો નહીં થઈ શકે, એ કેર કરવું બહુ જરૂરી છે. અને કોઈ બી, આજકાલ શું થાય છે કે લોકો મેડિકલથી કોઈ બી પ્રોડક્ટ્સ લઈને અપ્લાય કરે છે, પછી રિએક્શન થાય ને સ્પોટ્સ આવી જાય, તો એ વસ્તુ અવોઇડ કરવી જોઈએ. એ સિવાય બાય ચાન્સ ઘરે બી આપણાને ડાર્ક સ્પોટ્સ થઈ જાય તો કોઈ બી બીજો યુઝ કરતો હોય અથવા ગૂગલ પર જોઈને ક્રીમ સ્ટાર્ટ નહીં કરવી જોઈએ, તમારા નજદીકના ડર્મેટોલોજીસ્ટને મળીને એમનું કન્સલ્ટ કરીને પ્રોપર ક્રીમ્સ સ્ટાર્ટ કરો, જે કરીને એ ક્રીમ્સનો રિઝલ્ટ મળે અને તમને સાઈડ ઇફેક્ટ્સ નહીં થાય. આ બેસિક વસ્તુઓ ધ્યાન રાખશું તો ડાર્ક સ્પોટ્સથી આપણે બચી પણ શકશું અને ડાર્ક સ્પોટ્સને પ્રોપરલી ટ્રીટ પણ કરી શકશું. ધન્યવાદ.